જય શ્રી કૃષ્ણ બધાને। આજે આપણે બનાવીશું લીલા મરચાંનું અથાણું, જે આપણે ફ્રીજમાં રાખી અને અઠવાડિયા 10 દિવસ સુધી ખવાય છે। તો આપણે એની સામગ્રી જોઈ લઈએ। સૌપ્રથમ પહેલાં આ 200 ગ્રામ લીલા મરચાં છે, તમે જોઈ શકો છો એકદમ ફ્રેશ મરચાં છે અને એકદમ મેં ધોઈ અને એકદમ કોરા કરી દીધા છે, સરસ લૂછી અને કોરા કરી દીધા છે। પછી છે આ મસાલો છે, મસાલામાં છે અજમો છે નાની ચમચી, જીરું છે, પછી મેથી છે અને વરિયાળી છે, એ આ 4 મસાલા છે। અને આ છે રાઈના કુરિયા છે, એક લીંબુ છે અને આ મીઠું છે અને હળદર છે। જો તમારા ઘરમાં રાઈના કુરિયા ના હોય તો તમે આ રાઈ છે જે ઘરમાં આપણે મસાલિયામાં હોય છે, એ રાઈ બી તમે લઈ શકો છો। તો હવે આપણે એનો મસાલો બનાવીશું। જે આ મસાલો છે એ અથાણામાં બહુ સરસ લાગે છે અને આ મસાલાને આપણે એકદમ પહેલાં શેકી લેવાનો છે અને પછી ક્રશ કરી અને પછી મસાલાને નાખવાનો છે। તો ચાલો હવે આપણે અથાણું બનાવી દઈએ। હવે તમે જોઈ શકો છો આપણે આ મરચાંના પીસ કરવાના છે, તો પીસ આપણે આવી રીતે આડા પીસ કરવાના છે। તમે જોઈ શકો છો સરસ આવી રીતે ત્રાસા પીસ કરવાના છે, જેથી કરી અને સરસ આ પીસ લાગે છે અથાણામાં। તમે જોઈ શકો છો એકદમ ત્રાસો ભાગ મેં કાપ્યો છે। બસ આ રીતના આપણે બધા મરચાંના પીસ કાપી લેવાના છે અને એકદમ સિમ્પલ રીતે સરસ કપાઈ જાય છે। તો બધા આપણે હાલો હવે મરચાંને બધાને પીસ કરી દઈએ। હવે તમે જોઈ શકો છો એકદમ સરસ મરચાં કપાઈ ગયા છે, એકદમ એક સરખા બધા મરચાં કપાઈ ગયા છે। હવે આપણે આને એક બાજુ સાઈડમાં મૂકી દઈશું અને પેલા મસાલા છે એને પહેલાં શેકી દઈશું। હવે આપણે તવો મૂક્યો છે અને એમાં આપણે હવે જે મસાલા આપણે બધા છે એને શેકી દેવાના છે। તો સૌ પ્રથમ પહેલાં આપણે આ મેથી નાખીશું। 1 ચમચી મેથી લીધી છે। જો તમારે વધારે મરચાં હોય તો તમે વધારે મરચાંમાં આ મસાલો વધારે કરી શકો છો। પછી છે જીરું છે 1 ચમચી, 1 ચમચી છે વરિયાળી છે અને આ બહુ નાની ચમચી જ મેં લીધી છે, 1 ચમચીનો આ ચોથો ભાગ છે જે અજમો છે। અજમાનો ટેસ્ટ એકદમ સારો લાગે છે મરચાંમાં। અને આમાં જો તમારે થોડી દળેલી ખાંડ નાખવી હોય તો તમે નાખી શકો છો, જેથી કરી અને મરચાં એકદમ સરસ દળેલી ખાંડ નાખવાથી બહુ લાંબા ટાઈમ સુધી અથાણું આપણું સારું રહેતું નથી। એટલે જો તમારે 2-3 દિવસ જ વાપરવું હોય તો તમે દળેલી ખાંડ નાખી શકો છો। બસ હવે આપણે હજુ આને 2 થી 3 મિનિટ સુધી એકદમ સતત હલાવતા રહીશું। થોડું આ એકદમ એવું લાગે કે અડધું શેકાઈ ગયું છે પછી જ આપણે રાઈના કુરિયા નાખવાના છે। આ રાઈના કુરિયા બી હજુ આપણે નાખવાના છે, પણ 2 મિનિટ પછી નાખીશું આપણે। એક સામટું બધું નહીં શેકવાનું, ધીમે ધીમે પહેલાં આ મોટી મોટી વસ્તુ છે એ શેકી લેવાની છે। હવે એક વાટકો લેવાનો છે અને એમાં આપણે જ્યાં ક્રશ કર્યું છે એ મસાલો આપણે નાખી દેવાનો છે। બસ આવો દરદરો જ રાખવાનો છે, બહુ ઝીણો એકદમ નથી પાવડર જેવું કરી દેવાનું। બસ આવો દરદરો રાખશો તો સરસ લાગશે। હવે આ બધું આવી રીતે મિક્સ કરી દેવાનું છે, થોડું હાથથી આવી રીતે અને આવી રીતે થોડુંક પોળું કરી અને આવી રીતે વચ્ચે થોડોક ખાડો કરી દેવાનો છે। ત્યાર પછી આપણે નાખીશું, આપણે હળદર નાખી નથી એટલે થોડીક અડધી ચમચી હળદર નાખીશું। મીઠું બી નાખ્યું નથી આપણે, મરચાંમાં બી નાખ્યું નથી અને મસાલામાં બી નાખ્યું નથી, એટલે મીઠું આપણે નાખી દઈશું। ત્યાર પછી આપણે ધાણા જીરું, આપણે જીરું નાખ્યું છે પણ ધાણા નથી નાખ્યા, તો ધાણા જીરું આ નાખી દઈશું થોડુંક। હવે આપણે આને બધાને મિક્સ કરી દઈશું ફરીને। અને જો તમારે લાલ મરચું નાખવું હોય તો થોડુંક નાખી શકો છો, સરસ લાગે છે, કલર બી સરસ મસાલાનો આવે છે। હવે આપણે જ્યાં તેલ ગરમ કરીને રાખ્યું છે એ આપણે નાખતું રહેવાનું છે। પહેલાં થોડુંક નાખીશું અને આવી રીતે મસાલામાં એકદમ સરસ હલાવી દઈશું। સરસ એકદમ મસાલો આપણો મિક્સ થઈ જાય પછી આપણે મરચાં નાખવાના છે। એકદમ સુગંધવાળો અને ફ્લેવરવાળો આ મસાલો બને છે। અને આ જ મસાલો જો તમે કોઈ પણ ભરેલા શાકમાં વધારે નાખો તો સરસ લાગે છે। થોડોક આમાંથી બચાવી અને જો આપણે ભરેલું શાક બનાવવું હોય તો આ મસાલો સરસ ઉપયોગમાં આવી શકે છે। હવે આપણે જ્યાં મરચાં કાપીને રાખ્યા છે એ નાખી દેવાના છે।
હવે આપણે બધું આવી રીતે મિક્સ કરી દેવાનું છે અને જોઈતું જ તેલ નાખવાનું છે. એક સામટું બધું તેલ નથી નાખી દેવાનું. તમે જોઈ શકો છો આપણા મરચાં છે એમાં સરસ મસાલો એકદમ આપણો આમ કોટ થઈ જવો જોઈએ, બધો મિક્સ થઈ જવો જોઈએ અને ચોંટી જવો જોઈએ મસાલો. પછી હવે આપણે જરૂર પડે કે હવે તેલ નાખવાની જરૂર છે તો જ તેલ નાખવાનું છે, બાકી બહુ પહેલાંથી તેલ નાખી દેવાનું નથી. હજુ આપણે થોડી જરૂર પડે છે તો થોડુંક જ નાખીશું અને હજુ એવું લાગે કે આપણે ડબ્બામાં ભરીએ ત્યારે બી ઉપરથી તમે તેલ નાખી શકો છો. હવે એક આપણે ડબ્બો લેવાનો છે. કોઈ પણ તમારા ઘરમાં પ્લાસ્ટિકનો ડબ્બો હોય, આવો કાચનો ડબ્બો હોય, પણ એમાંથી એકદમ હવા અવર જવર ન થવી જોઈએ. બહારની હવા ભેજવાળું વાતાવરણ લાગશે તો મરચાં તમારા બગડી જશે. બહુ ટાઈમ લાંબા 10 દિવસે એ નહીં ચાલે. હવે આપણે આ મરચાં બની ગયા છે એને આપણે આવી રીતે ડબ્બામાં નાખી દઈશું. જોઈ શકો છો સરસ એક ડબ્બામાં બધા મરચાં મારા આવી ગયા છે અને આવી રીતે જે મસાલો આપણો આમાં ચોટ્યો હોય એ બધો મસાલો આવી રીતે ઉપર લગાવી દેવાનો છે. અને હજુ તમને એવું લાગે કે તમારે હજુ વધુ તેલ નાખવું છે તો તમે વધારે તેલ નાખી શકો છો. તો આ છે આપણા મરચાં સરસ. તો આ છે આપણું અથાણું મરચાંનું જે સરસ 8 થી 10 દિવસ સુધી સારું રહે છે અને તમે બધા ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપીને તમે પસંદ કરી હોય તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી. જય શ્રી કૃષ્ણ બધાને.